नमस्ते विद्यार्थी मित्रों, आज आपणे चेप्टर नंबर 12 नी शुरुआत करवा जईए छीए। भाग 2 परमाणुओ, जे तमे थोड़ू घणू केमिस्ट्री धोरण 11 मां पण भणी गया छो। चलो आपणे बेसिक थी शुरुआत करीए, चर्चा करीए। चर्चा एटले वातू करशुं, टेन्शन लेवानुं नहीं, वातुमां शुं होय बहु काई होय नहीं। चलो शुं करशुं आपणे, આપણને ખબર છે કે ભૌતિકશાસ્ત્ર એટલે ફિઝિક્સનો મેઇન એમ શું છે, ક્વોન્ટમ ફિઝિક્સ, કેની વાત કરીએ છીએ આપણે, ક્વોન્ટમ ફિઝિક્સ। ક્વોન્ટમ ફિઝિક્સ કોને કહેવાય, જે કણ, કણ એટલે પરમા આપણે ઇલેક્ટ્રોન પ્રોટોનની બધા કેવા છે, કણ તરીકે વર્તે છે। તો એ કણનો અભ્યાસ કરીએ, તો એ કણનો મેઇન એમ શું, ફિઝિક્સનો, ક્વોન્ટમ ફિઝિક્સનો મેઇન સિદ્ધાંત શું છે કે આખી સૃષ્ટિ કોઈ એક જ દ્રવ્ય અથવા કણમાંથી બનેલી છે એવું સાબિત કરવાનું છે। ચલો એ સાબિત કરવું છે, તો સાબિત કરવામાં સૌથી પહેલા ફાળો કોને આપ્યો હતો આપણને ખબર છે, કોને આપ્યો હતો, જે જે થોમસન નામના સાયન્ટિસ્ટે આપેલો હતો। કેની શોધ કઈ રીતે, આપણે આગળના ચેપ્ટરમાં પણ જોઈ ગયા હતા, જે જે થોમસન નામના વૈજ્ઞાનિકે કેની શોધ કરેલી હતી, ઇલેક્ટ્રોનની શોધ કરેલી હતી। ચલો એને ઇલેક્ટ્રોનની શોધ કરી, પણ એક બીજું જોયું હતું, શું જોયું કે કોઈ પણ વસ્તુ, આપણે ધારો કે ટેબલ લઈ લો, પેન લઈ લો, એની અંદર પણ પરમાણુ હશે તો એ આપણને ક્યારેય એમાંથી શોક ઉદભવે છે, નથી ઉદભવતો, પણ એને શું તારણ કાઢ્યું હતું, પરમાણુ હોય, પરમાણુમાં ઇલેક્ટ્રોન રહેલા છે। જો ઇલેક્ટ્રોન હોય, ઋણ વિદ્યુત ભારિત હોય, તો આપણને શોક લાગવો જોઈએ, સ્વાભાવિક છે, આપણને ખબર છે કે વિદ્યુત પ્રવાહ કેના કારણે મળે, ઇલેક્ટ્રોનના વહનના કારણે મળે છે। ચલો શોક નથી લાગતો, તો એના ઉપરથી એને શું જોયું કે ભાઈ પરમાણુની અંદર, પરમાણુ કેવો છે, વિદ્યુતની દ્રષ્ટિએ તટસ્થ છે, કેવો છે, વિદ્યુતની દ્રષ્ટિએ વિદ્યુતીય રીતે કેવો છે, તટસ્થ છે। તટસ્થ એટલે કાંઈ વીજભાર ધરાવતો નથી। જો એને ઇલેક્ટ્રોનની શોધ કરી, તો પરમાણુ કંઈક ધન વિદ્યુત ભાર ધરાવતો હોવો જોઈએ, પરમાણુ પાસે શું હોવું જોઈએ, ધન વિદ્યુત ભાર હોવો જોઈએ। તો જે જે થોમસનના મનમાં એક ક્વેશ્ચન થયો કે શું, કે જો પરમાણુની અંદર ધન વિદ્યુત ભાર હોય, તો એ ઇલેક્ટ્રોન અને ધન વિદ્યુત ભાર, વિદ્યુત ભાર પરમાણુની અંદર ગોઠવણી કેવી હશે, પરમાણુની અંદર ગોઠવણ કેવી હશે, અથવા બીજું શું કહી શકાય, બંધારણ કેવું હશે, શું કહીએ છીએ આપણે ફિઝિક્સના શબ્દોમાં કેવું હોય તો બંધારણ કેવું હશે। તો આ બે મેઇન ક્વેશ્ચન થયા, ક્યારે 19મી સદીની શરૂઆતમાં 1897ની આસપાસમાં, જ્યારે જે જે થોમસન નામના વૈજ્ઞાનિકે શું કર્યું, ઇલેક્ટ્રોનની શોધ કરી, ત્યારે જો પરમાણુ ઇલેક્ટ્રોન ધરાવતો હોય તો આપણને શું જોવું, ઉદ્ભવવું જોઈએ, શોક ઉદ્ભવવો જોઈએ, પણ એ ઇલેક્ટ્રોન તટસ્થ થઈ જાય છે, કેના કારણે, ધન વિદ્યુત ભારના કારણે। તો પરમાણુની અંદર ધન વિદ્યુત ભાર જ હોવો જોઈએ, કેટલો, કે જેટલા ઇલેક્ટ્રોન હોય એટલો ને એટલો સામે કેવો હોવો જોઈએ, ધન વિદ્યુત ભાર હોય, તો જ આપણે કહીએ કે વિદ્યુતની દ્રષ્ટિએ કેવો છે, તટસ્થ છે। તો આના ઉપરથી સમ બેઝિક ક્વેશ્ચન થાય, શું ઇલેક્ટ્રોન અને ધન વિદ્યુત ભાર પરમાણુની અંદર ગોઠવણ કેવી હશે, અથવા એને બીજા શબ્દમાં કેવું હોય કે બંધારણ કેવું હશે। ચાલો એક બીજી વસ્તુ આપણે ચર્ચા કરીએ કે શું આપણે બધા કલર જોઈ શકીએ છીએ, કેમ, ધારો કે કોઈ એક વસ્તુ છે એનો રેડ કલર જોઈએ છીએ, તો એનો મતલબ શું થયું, એ વસ્તુ રેડ કલરનું ઉત્સર્જન કરે છે। ધારો કે બીજી કોઈ વસ્તુ છે જે બ્લેક કલર છે, તો બ્લેક કલર દેખાય છે એનો મતલબ શું, કે વસ્તુ કોઈ કલરનું ઉત્સર્જન કરતું નથી। તો આપણને એક સામાન્ય ક્વેશ્ચન થાય કે બધા પદાર્થો શું કરે છે, અલગ અલગ કલરનું ઉત્સર્જન કરે છે, અલગ અલગ કલરનું ઉત્સર્જન કરે છે, એટલે મારે કેવું હોય કે બધા જ પદાર્થો, હું કહી શકું છું કે અલગ અલગ આવૃત્તિવાળા, અલગ અલગ આવૃત્તિવાળા વિદ્યુત ચુંબકીય વિકિરણનું શું કરે છે, ઉત્સર્જન કરે, વિદ્યુત ચુંબકીય વિકિરણનું શું કરે છે, ઉત્સર્જન કરે છે। વિદ્યુત ચુંબકીય વિકિરણ કેમ કીધું, આપણને ખબર છે, દ્રશ્ય પ્રકાશ વિભાગ પણ કેમ આવે, વિદ્યુત ચુંબકીય વિકિરણમાં આવે છે। ચાલો આપણે ચેપ્ટર નંબર સ્ટાન્ડર્ડ 11માં આપણે ઉષ્માનું ચેપ્ટર જ્યારે સ્ટડી કર્યું, ત્યારે જોયું હતું ઉષ્મીય વિકિરણના ભાગમાં શું જોયું હતું, કે બધા પદાર્થ પોતાના તાપમાનને અનુરૂપ ચોક્કસ આવૃત્તિવાળા શું કરે, વિદ્યુત ચુંબકીય વિકિરણનું શું કરતા હોય, ઉત્સર્જન કરે છે। ચાલો એ બધા પદાર્થ વિકિરણનું ઉત્સર્જન કરે છે, તો એ વિકિરણનું ઉત્સર્જન કોણ કરતું હશે અને કેવી રીતે થતું હશે, જો આપણે એ જાણી લઈએ તો આપણને ખ્યાલ આવી જશે કે પરમાણુની અંદર ઇલેક્ટ્રોન અને ધન વિદ્યુત ભાર કેવી રીતના ગોઠવાયેલા હોય।
तो शुरुआत में सौ पेला अपन खबर है घन अने प्रवाही पदार्थ हो, घन अने प्रवाही पदार्थ हो एना माटे शुं थाशे। घन पदार्थ में अपन खबर है अणुओं वच्चे अंतर केव हो, बहु ओछू हशे, नजीक नजीक गोठवायेला हशे। चलो अहीं जता पेला एक आपने खबर है विद्युत चुंबकीय विकिरण उत्सर्जन केवी रीते थाय, आपने खबर है अणुओना दोलनोना कारणे शुं थाय विद्युत चुंबकीय विकिरण उत्सर्जन थाय। तो अणु ने मारे शुं करवुं पड़े, दोलन करावो पड़े। दोलन माटे धारो के एने आपणे शुं करीए छीए, गरम करीए, गरम करशुं एटले शुं थशे अणु दोलन करवा मांडशे, अणु अहींयाथी मुक्त थई शकशे नहीं। केम के बाजूना अणु अने बाजूना अणुओना कारणे शुं हशे, अणुअणु वच्चेनुं आण्विक बळ हशे, ई आण्विक बळ एने मुक्त थवा देशे नहीं। एटले शुं करशे, ऊपर नीचे दोलनो करवानी शरूआत करशे अने दोलनो करशे एटले शुं थशे विद्युत चुंबकीय विकिरणनुं उत्सर्जन थशे। आना करता तद्दन विरुद्ध, तद्दन विरुद्ध केवुं, धारो के एक पात्र में आपणे शुं भर्युं, वायु भरीए, शुं भरी दईए छीए, वायु भर दी। केवा केवी रीतना भरशू, ओछा दबाणे वायु भरशू, केवा ओछा दबाणे शुं भर दीधुं आपणे, वायु भर दीधुं। ओछा दबाणे वायु भरवानुं कारण शुं, आपणने खबर छे वायु ओछा दबाणे भरो तो वायुना परमाणुओ वच्चे जे आ इंटरमोलेक्युलर फोर्स एटले आण्विक बळ हशे ई केवुं गणी शकाय, नबळुं गणी शकाय अथवा अवगणी शकाय। क्यारे? ज्यारे ओछा दबाणे शुं वायु होय तो શું કરી શકાય આપણે અણુ અણુ વચ્ચે અથવા પરમાણુઓ વચ્ચેનું બળ શું કરી શકાય, અવગણી શકાય, બળ શું કરી શકાય, અવગણી શકાય। ચલો બળ અવગણી શકાય એટલું છે આપણને ખબર છે। ચલો હવે શું કરશું, આ પાત્રને આપણે નીચેથી ગરમ કરીએ, ગરમ કરશું તો તારણ આપણે જોયું, શું જોયું કે આ પણ વિદ્યુત ચુંબકીય વિકિરણનું ઉત્સર્જન કરે છે। શું કરે છે, વિદ્યુત ચુંબકીય વિકિરણનું ઉત્સર્જન કરે છે। ચલો તો આના આ બે વસ્તુ ઉપરથી શું તારણ કાઢી શકાય, જોવો જોઈએ અહીંયા અણુઓના દોલનોના કારણે વિદ્યુત ચુંબકીય વિકિરણનું ઉત્સર્જન થતું, એ અણુઓના દોલનો કેના કારણે હતા, પાસ પાસેના અણુઓના કારણે હતા। અને અહીંયા જોવો જોઈએ પાસ પાસેના અણુઓ ભાગ ભજવે છે, નથી ભજવતા, તો આના ઉપરથી આપણે શું તારણ કાઢી શકીએ, આના ઉપરથી આપણે તારણ નીકળે કે શું કે ઉત્સર્જિત વિકિરણ, જે આપણું ઉત્સર્જિત વિકિરણ છે એ ઉત્સર્જિત વિકિરણ એ પરમાણુઓ અથવા અણુઓ જે કયો તે અણુઓ વચ્ચેની આંતરક્રિયા દ્વારા નહીં, આંચેની આંતરક્રિયા એટલે શું, પાસ પાસેના અણુઓને બદલે આંતરક્રિયાના બદલે કેવી રીતના, વ્યક્તિગત પરમાણુ ઉપર આધાર રાખતો હોવો જોઈએ, કેના ઉપર, વ્યક્તિગત પરમાણુ પર આધાર રાખતો હોવો જોઈએ। ચાલો એના ઉપરથી શું તારણ નીકળું કે ભાઈ કોઈ પરમાણુ પરમાણુ વચ્ચેના બળના કારણે નહીં પણ વ્યક્તિગત પરમાણુના કારણે શું એ આધાર રાખતો હોવો જોઈએ। 19મી સદીની શરૂઆતમાં જ બામર નામના એક ફિઝિક્સના ટીચરે, ક્યારે, 19મી સદીની શરૂઆતમાં એને શું કર્યું કે ધારો કે કોઈ એક ટ્યુબ લીધી, ટ્યુબની અંદર એને શું કર્યું, હાઇડ્રોજન ભર દીધો, શું ભર દીધું, હાઇડ્રોજન ભર દીધો, અને પછી શું કરે છે એમાં વિદ્યુત પ્રવાહનું વહન કરાવે છે। તો વિદ્યુત પ્રવાહના વહનના કારણે હાઇડ્રોજનના અણુઓ દ્વારા આપણને શું મળશે, કંઈક વિકિરણ મળશે, એને શું કર્યું, એ વિકિરણની તરંગ લંબાઈ, તરંગ લંબાઈ એટલે આવૃત્તિ શોધી, આવૃત્તિ શોધીને કેમાં આપણને ખબર છે જાની વાલી પીનારા એ બધાની આવૃત્તિ કેવી છે, અલગ અલગ છે, આ ગ્રાફમાં એને શું કર્યું, નોટ કર્યું, પછી શું કર્યું, હાઇડ્રોજનની જગ્યાએ એને શું ભરી દીધું, સોડિયમ ભર્યું, સોડિયમ ભરીને પાછું શું આપ્યું, વિદ્યુત પ્રવાહ આપ્યું, તો એને જોયું કેવો કલર મળે છે, યલો કલર મળ્યો, જ્યારે સોડિયમની વેપર ભરો તો આપણને કેવો કલર મળે છે, યલો કલર મળે છે। તો આની ઉપરથી શું કીધું કે અલગ અલગ પદાર્થ અલગ અલગ વિભાગની અલગ અલગ આવૃત્તિવાળા તરંગ લંબાઈનું ઉત્સર્જન કરતા હોય છે, જેની આપણે ડિટેલમાં ચર્ચા આના પછીના લેક્ચરમાં કરવાના છીએ। ચલો આ બામર નામના વૈજ્ઞાનિકે જે આપણને કીધું એના ઉપરથી જ આગળ જતા હાઇડ્રોજનનું અથવા આપણે કહીએ પરમાણુનું મોડેલ કેવું હશે એની સાબિતી થઈ શકશે। તો સૌ પ્રથમ જે આ મોડલ છે કે ઇલેક્ટ્રોન અને ધન વિદ્યુતભાર પરમાણુની અંદર કેવી રીતના ગોઠવાયેલો હશે
એ સૌ પ્રથમ એની રજૂઆત કોને કરેલી હતી? જે જે થોમ્સને જ કરેલી હતી, કેમ કે એને ઇલેક્ટ્રોનની શોધ કરી. તો ઇલેક્ટ્રોનની શોધ પછી તરત જ એને શું કીધું, પરમાણુની અંદર ધન વિદ્યુત ભાર પણ આવેલો હોય, વિદ્યુત ભાર આવેલો હશે એ કેવી રીતના ગોઠવાયેલું હશે, તો એને એક મોડેલ રજૂઆત કરી હતી. મોડેલનું નામ એને કીધું હતું પ્લમ પુડિંગ મોડેલ. પ્લમ પુડિંગ મોડેલ એટલે શું? પ્લમ પુડિંગ મોડેલ એટલે શું? ધારો કે તમે વોટરમેલન જોયું જ હશે બધાએ ઘરે. વોટરમેલનને વચ્ચેથી બે હાફ પાર્ટમાં કટ કરો અને એક પાર્ટમાં તમારે ઓબ્ઝર્વ કરવાનું, જે એના બ્લેક કલરના સીડ્સ હશે એ સીડ્સ આપણા માટે શું થઈ જશે? ઇલેક્ટ્રોન. અને જે રેડ કલરનો ભાગ હશે એ રેડ કલરનો ભાગ કેવી રીતના વરસે? ધન વિદ્યુત ભાર તરીકે વરતશે. એટલે એને શું કીધું હતું જે જે થોમ્સને પ્લમ પુડિંગ મોડેલમાં, કે ધન વિદ્યુત ભાર આખા પરમાણુમાં ગમે ત્યાં હોય, પરમાણુમાં છૂટો છૂટો હોય, શું હશે? છૂટો છૂટો ગોઠવાયેલો હોય અને વચ્ચે શું હોય? ઇલેક્ટ્રોન ગોઠવાયેલા હશે. આની આ શું કરી? એને રજૂઆત કરી. રજૂઆત કરી એટલે એની પાસે કાંઈ સાબિતી હતી નહીં. ચાલો, એને સાબિતી નહોતી તો એના પછી એની સાબિતી જોઈ. કેમ કે આપણે ખબર છે કે માણસો ક્યારે માને? કંઈક સાબિતી હોય તો, અને તો જ શું કરશે, એ માનશે, અધરવાઇઝ એ કાંઈ માનશે નહીં. તો એની સાબિતી માટે જે જે થોમ્સન એના લાઈફમાં આની સાબિતી આપી શક્યા નહીં, પણ જે જે થોમ્સનના વિદ્યાર્થી રધરફોર્ડ એને શું કર્યું, આ પ્રયોગને સાબિતી આપવાની કામ કરે છે, જે હવે આપણે જોઈએ. થોમ્સન, જે જે થોમ્સનના પ્રયોગને આગળ ધપાવવા માટે, તો જે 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 થોમ્સન હતા એના વિદ્યાર્થી કોણ? રધરફોર્ડ. જે જે થોમ્સનના વિદ્યાર્થી કોણ હતા? રધરફોર્ડ. અને રધરફોર્ડના વિદ્યાર્થી બે હતા, ગેઇગર, એચ ગેઇગર અને માસડન. તો આ પ્રયોગને આપણે ગેઇગર અને માસડનના પ્રયોગ તરીકે વર્તીએ છીએ. આ પ્રયોગની જરૂર શું પડી? આપણે કીધું એમ કે માણસોને ક્યારે માને કે ભાઈ પરમાણુનો ધન વિદ્યુત ભાર ક્યારે ગોઠવાયેલો છે? તો આપણે કંઈક સાબુતી આપી, તો એ સાબુતી કરવા માટે રધરફોર્ડ એના બે વિદ્યાર્થીઓ ગેઇગર અને માસડનને ગાઈડન્સ આપ્યું કે આ રીતના આપણે એક પ્રયોગ કરીએ, તો જો એના રિઝલ્ટ આપણા તારણ મુજબ હોય, ધારણા મુજબ હોય, તો આપણે કહી શકીએ કે પરમાણુમાં ભાઈ ધન વિદ્યુત ભાર ક્યાં ગોઠવાયેલો હશે. ચાલો, તો એને પ્રયોગમાં શું કર્યું? એક આલ્ફા કણ લીધો. આલ્ફા કણના ઉત્સર્જન માટે એને કેનો ઉપયોગ કર્યો હતો? બિસ્મથનો ઉપયોગ કર્યો હતો. બિસ્મથ કેવો હતો? 214 83. આનો મિનિંગ તમે કેમેસ્ટ્રીમાં ભણો જ છો, તો એ આપણે વધારે ડિટેલમાં ચર્ચા કરવાની જરૂર નથી. આલ્ફા કણના સ્ત્રોત તરીકે કેને લીધો હતો? આપણે બિસ્મથને. બિસ્મથને શું કર્યું? એક બોક્સમાં રાખ્યો હતો. એટલે શું? આલ્ફા કણનું જે ઉત્સર્જન થાય એ બધી દિશામાં જશે નહીં, એટલા માટે એક સિંગલ વિન્ડો રાખેલી હતી. ચાલો, આ વિન્ડોમાંથી જે આલ્ફા કણનું ઉત્સર્જન થશે એ આ રીતના બધી ડાયરેક્શનમાં થશે. તો આપણે તો એક ચોક્કસ પથ જ જોતો હતો. એ ચોક્કસ પથ માટે શું કર્યું? આપણે એક લીડના બ્લોક, સીસાના શું રાખી દીધા? બ્લોક. એ બ્લોક શું કરશે? જે આલ્ફા કણો બીજી ડાયરેક્શનમાં જશે એ બધાનું શું કરી લેશે? શોષણ કરી લેશે. તો આપણને આ એક જ ડાયરેક્શનમાં શું મળશે? આલ્ફા કણોની કિરણાવલી મળશે. ચાલો, એક આપણે અહીંયા સામે એક પદાર્થ તરીકે સ્ટ્રાઇકિંગ, જ્યાં આપણે આલ્ફા કણોનો મારો ચલાવવાનો છે, એ માટે શું લીધો? એક ગોલ્ડ, સોનાનો વરખ લીધો. સોનું જ કેમ લીધું? સોના સિવાય બીજાનું પદાર્થ ન લઈ શકાય, સોનું જ કેમ? તો એના માટેનું કારણ એ હતું કે જનરલી આપણે, તમે જોતા હશો ડે ટુ ડે લાઈફમાં, સોનાના જ ઘરેણા કેમ પહેરીએ છીએ, ઓર્નામેન્ટ્સ કેમ પહેરીએ છીએ? એનું કારણ શું છે? કે સોનાને ગમે એવા પ્રકારે, ગમે એવા ઘાટમાં આપણે શું કરીએ છીએ? ઢાળી શકીએ છીએ. તમે જુઓ છો ને, જાત જાતના આભૂષણો હોય, સોનાના ડિઝાઇન વેરાયટી હોય, તો સોનાને આપણે ગમે એવા શેપમાં ઢાળી શકાય છે. બીજી વસ્તુ, અને જે આપણું વાતાવરણનું તાપમાન હોય, એ તાપમાને જલ્દીથી પીગળી જતું નથી. એના માટે થઈને શું કરીએ છીએ? આપણે સોનાના આભૂષણો બનાવીએ છીએ. ચાલો, સોનાનો અહીંયા શું લીધો? પાતળો વરખ લીધો છે. એ પાતળો વરખ, એની સીટની જાડાઈ કેટલી હતી? 2.1 × 10⁻⁷ મીટર જેટલી જાડાઈનો શું લીધો? આપણે સોનાનો વરખ લીધો હતો. તો એક સવાલ એ થાય, સાહેબ, આટલી જાડાઈનો વરખ લેવાનું કારણ શું? આપણે શું સાબિત કરવું કે પરમાણુની અંદર ધન વિદ્યુત ભાર ક્યાં છે? જો આપણે એક જ પરમાણુ લઈને એમાં આલ્ફા કણ મારો ચલાવીએ તો સાચું રિઝલ્ટ આપશે? તો એનો મતલબ શું થયો? ધારો કે પહેલા સોનાનો બે સ્તર આ રીતના હતા. આ સ્તરની અંદર પરમાણુઓ ગોઠવાયેલા હશે, આ સ્તરમાં પરમાણુઓ ગોઠવાયેલા હશે,
तो जुओ जो आ दिशा में आल्फा कण आवतो होय तो एने एक परमाणु अहींया अने एक परमाणु अहींया तो बे परमाणु में पसार थवू पड़े। एनो मतलब शुं करवो, आपणे एक ज परमाणु की दीवाल राखवी छे। एक परमाणु अहींया होय, एक परमाणु अहींया होय, एक परमाणु अहींया होय, एक परमाणु अहींया होय अने एक परमाणु अहींया होय। आ रीतना आपणे लाइन में एक ज परमाणुओनी लाइन बनावी छे। जो बीजी लाइन होय तो आपणे सरखू साबित करी शकीए नहीं। एटले पातळो लेवानुं कारण शुं के एनुं जाडाई केटली लीधी आपणे 2.1 × 10⁻¹⁷ मीटर जाडाई। आटली जाडाईनुं बीजी कोई वस्तुनुं तमे बनावी शको नहीं। एटला माटे ज शुं लीधुं आपणे सोनुं लीधुं छे। चलो सोनामां शुं कर्युं आपणे, आ रीतना एक ज परमाणुओनी लाइन गोठवणी करी छे। एक ज परमाणुओनी शुं करी आपणे, लाइननी गोठवणी करेली छे। चलो जी अहींयाथी आल्फा कणो उत्सर्जाशे, आल्फा कणोनी आपणे ऊर्जा केटली राखशुं, 5.5 MeV जेटली राखशुं। ऊर्जा केटली राखशुं, 5.5 MeV जेटली आल्फा कणो पासे शुं हशे, ऊर्जा हशे। चलो सामेनी बाजु आपणने खबर तो पड़वी जोईए कि आल्फा कण आवे छे, जोई तो शकातुं नथी। तो एना माटे थईने फरती बाजु एक ZnS झींक सल्फाइडनो शुं राख्यो, पड़दो राख दीधो। ए पड़दो राखवानुं कारण शुं, ज्यारे आल्फा कण पड़दा उपर आवशे एटले एक नानकड़ो प्रकाश थशे। शुं थशे? प्रकाशनो झबकारो, केवो, थोड़ा ज समय पूरतो, अने जे आपणे नरी आँखे जोई पण न शकाय। तो एना माटे ZnS नो जे पड़दो छे एनी साथे शुं लगावी दीधुं आपणे? माइक्रोस्कोप लगावी दीधुं। माइक्रोस्कोपना कारणे आपणे ए प्रकाशनो झबकारो जोई शकी। चलो हवे प्रयोग केवी रीतना एने करेलो हतो, ज्यांथी आपणे आल्फा कणोनो અહીંયા સોનાના વરખ ઉપર મારો થશે એટલા માટે ત્યારે રધર ફોડે શું અવલોકન કર્યું કે જોયું કે બધા જ આલ્ફા કિરણો, મોટા ભાગના આલ્ફા કિરણો પરમાણુઓમાંથી પસાર થઈને સીધી જ રેખામાં શું કરે છે? બહાર મળી જાય છે આપણને નાના કોણે। કેવું? આપણે શું કરવું છે? ફરતી બાજુ શું રાખી દીધું? જોવો જોઈએ, આખું ગોઠવી દીધું। હવે હું શું કરું? પહેલાં ZnS ને માઇક્રોસ્કોપ અહીંયા રાખું, 0 ડિગ્રીએ, 0 ડિગ્રીએ રાખશું અને શું કરીશ, કેટલા આલ્ફા કણો અહીંયા આપાત થાય છે એની સંખ્યા નોંધીશ। તો આપણે એક ગ્રાફ બનાવશું, કેનો? પ્રકિરણન કોણ અને પ્રકિરણન કણોની સંખ્યા, એટલે આલ્ફા કણોની સંખ્યાનો શું કરશું આપણે? ગ્રાફ બનાવશું। એ ગ્રાફ બની જાય, એના ઉપરથી આપણે તારણ લેશું। તો શું જોયું કે આ રધરફોર્ડે એક અવલોકન કર્યું, શું અવલોકન કર્યું? કે મોટા ભાગના આલ્ફા કણો ક્યારે? 99.86% આલ્ફા કણો, કેટલા? 99.86% આલ્ફા કણો 0 થી 1 ડિગ્રીની વચ્ચે જ મળે છે। ક્યાં મળે છે? 0 થી 1 ડિગ્રીની વચ્ચે મળે છે। એટલે એને વારંવાર પ્રયોગ કર્યા અને વારંવાર જોયું કે 99.86% આલ્ફા કણો શું થાય? સીધા 0 થી 1 ડિગ્રીમાં જ મળે છે, એના કરતાં વધારે વિચલન પામતા નથી। તો આના ઉપરથી કાંઈ તારણ કાઢી શકાય નહીં। પણ માસદન જે આપણે કીધું ને, ગેઈગર અને માસદન, જે માસદનની ઉંમર કેટલી હતી? 20 વર્ષની હતી જ્યારે આ પ્રયોગ ચાલતો હતો ત્યારે એની ઉંમર કેટલી હતી? 20 વર્ષની હતી। અને જ્યારે હજી કેમાં હતો? કોલેજમાં જ ભણતો હતો, એની પાસે કોલેજની ડિગ્રી પણ નહોતી। એને થયું કે હું તો ફ્રી જ છું, તો ફ્રી હોય તો શું કરીએ આપણે, આનંદ પ્રયોગ આગળ ધપાવીએ। અને શું કર્યું? કન્ટિન્યુઅસ આ પ્રયોગ આગળ ધપાવ્યું અને કન્ટિન્યુઅસ એને રીડિંગ લીધા। અને રીડિંગ લીધા તો એકવાર પ્રયોગ કરતાં કરતાં એને જોયું કે જ્યારે ZnS અને માઇક્રોસ્કોપને 90 કરતાં વધારે રાખીએ છીએ તો અમુક આલ્ફા કણો પાછા આવે છે। શું રીડિંગ લીધું એને? કે જ્યારે 90 ડિગ્રી કરતાં, ધારો કે આ સીધું આલ્ફા કણ છે, આ બંને વચ્ચેનો ખૂણો 90, તો આ 90 કરતાં વધારે પણ આલ્ફા કિરણો પાછા આવે છે। કેટલા? જ્યારે તમે કુલ 8000 આલ્ફા કિરણો આપાત કરો, 8000માંથી એક જ આલ્ફા કણ 90 કરતાં વધારે વિચલન અનુભવે। કેટલું? 90 કરતાં વધારે વિચલન કોણ અનુભવે? 8000માંથી એક જ આલ્ફા કણ 90 ડિગ્રી કરતાં વધારે વિચલન પામીને પાછો આવે છે। પાછો પ્રયોગ કર્યો, ક્યાં? 180 ડિગ્રીએ, અને એને આલ્ફા કણોની સંખ્યા શું કરી દીધી? વધારી દીધી, લાખોમાં કરી દીધી, 10 લાખ ધારો કે કરી દીધી। ત્યારે એને રીડિંગ લીધું કે શું કર્યું? લાખો આલ્ફા કણ આપાત કરો છો તો એક આલ્ફા કણ શું કર્યો? ક્યાં આવે છે? 180 ડિગ્રીએ આવે છે। આ બધા એને પ્રયોગ કર્યા અને સાથે સાથે શું કર્યું? એને રીડિંગ લીધા। ચલો એ રીડિંગ લીધા ત્યારે અને રીડિંગનું એને શું કર્યું? વ્યવસ્થિત રીડિંગ લઈને રધરફોર્ડ પાસે ઓફિસમાં ગયા અને શું કીધું? કે મેં આ પ્રયોગને
कंटीन्युअसली कर्यो छे ई प्रयोग में मने शू जोवा मळे छे के ज्यारे 90 करता वधारे ज्यारे 8000 करता वधारे आल्फा कणो आपो त्यारे एक आल्फा कण पाछो आवे छे, ज्यारे ई कणो नी संख्या लाखों में करी दईए त्यारे आपणने एक आल्फा कण एवो मळे छे जे 180 डिग्री ए पाछो आवे छे। तो आ प्रयोग उपरथी एने शू कर्यु अलग अलग कोण माटे अलग अलग आल्फा कणों शू कर्यु संख्या शोधी। केव रीतना अहींया धारो के 0 डिग्री ए माइक्रोस्कोप मूक्यु आल्फा कणों की संख्या धारो के एने केटली आपी 10 लाख आपात कर्या, अहींयाथी केटला आल्फा कणों आपात कर्या 10 लाख, एने 10 लाख मांथी जोयुं केटला मोस्ट ऑफ आल्फा कणों केटला 999,860 आल्फा कणों केवा आवी गया पाछा आवी गया। एवी ज रीतना एने अलग अलग खूणा माटे शू लीधा रीडिंग लीधा अने एने ग्राफ एक बनाव्यो अने ग्राफ में जोयुं एम शू जोयुं आ रीतना एने एक ग्राफ मळ्यो। शू जोवा मळे छे जोवो जोईए 180 डिग्री आपात करता आल्फा कणों की संख्या केवी छे अंदाजित 11 to 12, क्यारे जे 10 लाख आल्फा कणों आपात करो त्यारे 11 થી 12 आल्फा कणों एवा छे जे 180 डिग्री नी नजीक आपणने शू मळे छे पाछा मळे छे। चलो अने जोवो जोईए अहींया 0 થી 20 नी वच्चे मोटा भागना आल्फा कणों 0 થી લઈને 20 ડિગ્રી ઉપર અને નીચે બંને બાજુ ઈ બંનેની વચ્ચે મોટા ભાગના આલ્ફા કણો શું થઈ જાય છે આરપાર થઈને સામે મળે છે આપણને। તો આના ઉપરથી રધરફોર્ડે થોડા ઘણા અવલોકનો પણ કર્યા, શું અવલોકન કરી શકાય જોવો જોઈએ 99.86% આલ્ફા કણો શું થાય પરમાણુની આરપાર જતા રહીએ છે, તો એ પરમાણુની આરપાર જતા રહેતા હોય તો એને કંઈક અવલોકન કર્યું હોય, શું અવલોકન હશે કયો જોઈ ખબર પડી જ જવી જોઈએ કે શું હશે એના અવલોકનો શું તારણો હશે। તો એક પહેલું તારણ એ લખી શકાય કે પરમાણુ મહદ અંશે ખાલી જગ્યા ધરાવતો હોય, જો પરમાણુ ખાલી જગ્યા ધરાવતો હોય તો અને તો જ આ મોસ્ટ ઓફ આલ્ફા કણો 0 થી 20 ડિગ્રીની વચ્ચે જ આપાત થતા હોય, જો ખાલી જગ્યા ન ધરાવતો હોય તો શું થશે ધન વિદ્યુત ભાર સાથે અથડાઈ જશે। તો શું કહી શકાય એના ઉપરથી આપણે પહેલું તારણ લખવું હોય કે પરમાણુનો મોટો ભાગ खाली अवकाश धरावतो हसे जो पर आना ऊपर थी शुं करी शकाय तेथी मोटा भागना आल्फा कणों पातळी धातुनी वरखमांथी पसार थई जाय छे, पातळी धातुनी वरखनी आरपार जता रहे छे। आना ऊपरथी तमने ख्याल आवी जाय आरपार जता रहे छे। चलो धारो आना पछीनुं बीजुं तारण, धारो के आपणे एम कहीए परमाणुने थोड़ीक मोटी साइजमां दर्शावानी कोशिश करीए, आ परमाणु छे, परमाणुनी अंदर धारो के आ जे रेड कलरना मैं डॉट दर्शावेला छे ई शुं दर्शावे धन विद्युत भार दर्शावे, शुं दर्शावे धन विद्युत भार दर्शावे। सोनू छे एटले सोनानो धन विद्युत भार केटलो होय 79, तो 79 डॉट्स हूँ नथी करतो पण बधा पासे केवुं हशे आ एक प्लस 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 सामेथी जे आल्फा कण आवे छे ई आल्फा कण केनो भाग छे हीलियमनो भाग छे, तो हीलियम पासे केटला प्लस होय 2 प्लस होय, हीलियम पासे केटला प्लस हशे 2 प्लस होय। धारो के आ आल्फा कण आवे छे અને આલ્ફા કણ આવીને અહીંયા પરમાણુમાંથી પસાર થાય છે ત્યારે પરમાણુમાંથી પસાર થતો હોય જ્યાં જગ્યા મળશે એ શું કરશે આરપાર થઈ જશે। ધારો કે આલ્ફા કણ આવે અને અહીંયા જે ધન વિદ્યુત ભાર છે એની સાથે ટકરાય છે તો શું થશે, તો આલ્ફા કણનો ધન વિદ્યુત ભાર +2, આનો ધન વિદ્યુત ભાર કેવો છે +1, તો આ +2 અને આ +1 અથડામણ થાય, તો ધારો કે હું તમને એમ કહું કે એક જાડો માણસ છે ને એક પાતળો માણસ છે બેની અથડામણ થાય છે તો કોને ધક્કો વધારે લાગશે, તો ઓબિયસ છે પાતળા માણસને શું લાગશે ધક્કો વધારે લાગશે। તો અહીંયા પણ એવું, કોણ જાડો માણસ છે હિલિયમનો કેટલો છે +2 અને અહીંયા સોનાના વરખમાં પરમાણુમાં કેટલો છે +1, તો આ હિલિયમનો પરમાણુ જ્યારે સોનાના અણુ સાથે અથડાશે જે અંદરના પ્લસ સાથે તો શું કરશે એને ધક્કો મારીને એની સાથે લેતો જશે, પણ એવું આ પ્રયોગમાં થતું નથી। એ પ્રયોગમાં એવું નથી થતું તો એનો મતલબ શું થયો, આ સમગ્ર ધન વિદ્યુત ભાર છૂટો છવાયો નહીં પણ એક જ જગ્યાએ ભેગો થયેલો હોવો જોઈએ। આ રીતના આ ધન વિદ્યુત ભાર શું હોવો જોઈએ, એક જ જગ્યાએ ભેગો થયેલો હોવો જોઈએ। હવે જોવો જોઈએ
आ प्लस केटला थई जासे 79, आ प्लस 2 आल्फा कण जासे केनो धक्को वधारे हशे 79 नो, एटले आल्फा कण जेवो आनी पासे जासे एटले शुं थासे, अहीं प्लस छे अहीं प्लस छे अपाकर्षण थासे, अपाकर्षण थईने आल्फा कण शुं आवी जासे पाछो आवी जासे। तो आना ऊपरथी शुं बीजुं तारण लखवुं होय तो आपणे लखी शकी शकाय के परमाणुनो दळनो मोटा भागनो जथ्थो, परमाणुनो दळनो मोटो भाग, परमाणुनो दळनो मोटो भाग अने एनो धन विद्युत भार, અને ધન વિદ્યુત ભાર તેના કેન્દ્ર પર, ક્યાં? કેન્દ્ર ઉપર, કેન્દ્ર પર ખીચોખીચ એટલે એક સાથે જ ખીચોખીચ કેન્દ્રિત થયેલો હોવો જોઈએ, કેન્દ્રિત થયેલો હોવો જોઈએ। ચાલો તો જ આપણને ખબર પડે શું કે આલ્ફા કણ 180 ડિગ્રીએ પાછો આવે છે, તો જ અપાકર્ષણ બળ લાગે, નકર આપણે કીધું એમ શું અહીંયા પ્લસ 2 હતો અને અહીંયા પ્લસ 1 હતો તો ધક્કો મારીને શું લેશે આલ્ફા કણ એની સાથે લેતો જશે, પણ એવું બનતું નથી। આ બે વચ્ચેનું અપાકર્ષણ બળ કેવું છે, વધારે છે, એટલે શું કરશે આલ્ફા કણ અહીંયા સુધી પહોંચે એ પહેલાં જ એને પાછો 180 ડિગ્રીએ શું કરશે પાછો વાળી દેશે। તો આના ઉપરથી શું કરી શકાય, આપણે તારણ બે લખવું હોય આને નાને મોડિફાઈ કરવું હોય તો શું લખાય, પરમાણુનો સમગ્ર ધન વિદ્યુત ભાર, પરમાણુનો સમગ્ર ધન વિદ્યુત ભાર, જે આ કેન્દ્ર કીધું એ કેન્દ્રનું નામ આપણે આગળ જતા શું પાડ્યું હતું, ન્યુક્લિયસ કીધું, તેની ચર્ચા આપણે અત્યારે કંઈ કરવાની છે નહીં। પરમાણુનો સમગ્ર ધન વિદ્યુત ભાર ક્યાં હોય અને બધું દળ ન્યુક્લિયસમાં કેન્દ્રિત થયેલું હોય, કેમાં? ન્યુક્લિયસમાં કેન્દ્રિત થયેલું હોય, અને ઇલેક્ટ્રોન, અને ઇલેક્ટ્રોન પણ હશે જ ને, ઇલેક્ટ્રોન ન્યુક્લિયસથી થોડાક અંતરે હશે, ન્યુક્લિયસથી થોડા દૂર હશે, શું હશે? ન્યુક્લિયસથી થોડા દૂર હશે। ચલો આ બે તારણ કાઢ્યા કેવી રીતના, પેલું તારણ પરમાણુનો મોટો ભાગ ખાલી અવકાશ ધરાવતો હોય, ક્યાંથી આવે છે પરમાણુનો મોટો ભાગ ખાલી અવકાશ ધરાવતો હોય કેવી રીતના, આપણે જ્યારે આલ્ફા કિરણોને આપાત કરીએ છીએ જોવો જોઈએ 0 થી 1 ડિગ્રીની વચ્ચે જ કેટલા 99.86% આલ્ફા કણો આપણને અહીંયા સામે સ્ક્રીન ઉપર મળે છે, તો શું થયું, ખાલી અવકાશ હોય તો જ એમાં જશે। ચાલો બીજું શું કહીએ છીએ આપણે કે અમુક એના પછીનો પોઈન્ટ શું કીધું, પરમાણુનો સમગ્ર વિદ્યુત ભાર ક્યાં હશે, ન્યુક્લિયસમાં કેન્દ્રિત થયેલો હશે, એનું એક્સપ્લેનેશન એ આપણે જોયું કેવી રીતના આપણે ધાર્યું હતું, પરમાણુનો મોટો ધન વિદ્યુત ભાર જો છૂટો છવાયેલો હોય તો આલ્ફા કણ શક્તિશાળી હોવાના કારણે અંદરના ધન વિદ્યુત ભારને શું કરશે, ધક્કો મારીને એની સાથે લઈ જશે, પણ એવું પ્રયોગમાં બનતું નથી। પ્રયોગમાં શું બને છે, જ્યારે લાખો આલ્ફા કિરણો આપો છો તો અમુક આલ્ફા કિરણો પાછા આવે છે, ચાલો પાછા આવે છે, કયો આલ્ફા કિરણ પાછો આવશે, જે એકદમ ન્યુક્લિયસની સામે હશે, એ ધારો કે એક આલ્ફા કણ અહીંયાથી જાય છે તો એ શું થઈ જશે, આરપાર નીકળી જશે, અહીંયાથી જશે એ આરપાર નીકળી જશે, અહીંયાથી જશે એ આરપાર નીકળી જશે, અહીંયાથી જશે એ પણ આરપાર નીકળી જશે, કયો આલ્ફા કણ પાછો આવશે, જે આલ્ફા કણ ન્યુક્લિયસની એક્ઝેક્ટ સામે હશે એ જ આલ્ફા કણ શું થશે 180 ડિગ્રીએ પાછો આવશે। તો આના ઉપરથી શું તારણ લખ્યું કે પરમાણુનો સમગ્ર ધન વિદ્યુત ભાર અને બધું દળ ક્યાંક ન્યુક્લિયસમાં કેન્દ્રિત થયેલું હોય અને ન્યુક્લિયસથી થોડા દૂર ઇલેક્ટ્રોન આવેલા હશે। ચાલો આના પછીનો એક ત્રીજું તારણ પણ એને કાઢેલું હતું, એની ડિટેલ ચર્ચા થોડીક વાર પછી જ કરશું, આલ્ફા કણનો ગતિપથ જોશું ત્યારે। શું તારણ કાઢ્યું હતું કે ન્યુક્લિયસનું પરિમાણ, ન્યુક્લિયસનું પરિમાણ, આ પ્રયોગ ઉપરથી એને પરિમાણ પણ શોધ્યું હતું, કેવી રીતના શોધ્યું આપણે હમણાં જોઈએ, કેટલું હતું 10^-15 મીટરથી 10^-14 મીટર હોવાનું સૂચ્યું, આ પરિમાણ જે આ ન્યુક્લિયસ હોય એનું પરિમાણ કેટલું હશે 10^-15 મીટરથી 10^-14 મીટર, વાયુના ગતિવાદમાં એવોગ્રેડોએ શું કીધું હતું કે પરમાણુનું પરિમાણ, પરમાણુનું પરિમાણ કેટલું કીધું હતું
10^-10 मीटर जेटलू आखा परमाणु नु परिमाण केटलू होय 10^-10 मीटर। जुओ जो न्यूक्लियस नु परिमाण एना करता केटलू छे 10,000 थी 1,00,000 गणु केवू छे नानू छे 10,000 थी 1,00,000 गणु केवू छे नानू छे। तो आ पण एक साबिती आपी शकाय के भाई शुं के न्यूक्लियस मां धन विद्युत भार समायेलो होय गणु नानू होय छे। तो आ थई गयो आपणे शुं आल्फा कणना प्रकीर्णनो प्रयोग केवी रीतना। चलो फरीथी एक वार आपणे रिपीट कर दी। आल्फा कण ना स्त्रोत तरीके केनो उपयोग करीए छीए बिस्मथ नो उपयोग करीए छीए। सीसाना ब्लॉक ने केम राखीए छीए जे अलग अलग दिशा में जता हुए आल्फा कणों ने ना शोषण माटे आपणे एक ज दिशा जोती थी एटला माटे आ दिशा जाळवा माटे आपणे शुं करीए छीए सीसाना ब्लॉक राखीए। आल्फा कण नी ऊर्जा केटली हशे 5.5 मेगा इलेक्ट्रॉन वोल्ट जेटली। अहींया शुं राखीए छीए आपणे पातळो सोनानो वरख राखी छे। पातळो सोनानो वरख केम राखीए छे केम के आपणे एनी जाडाई केटली करवी छे 2.1×10^-7 मीटर जेटली जाडाई करवी छे। सोना सिवाय बीजी एकई कोई धातु माटे करी शकाय नहीं। चलो अने शुं करवुं छे आपणे एक ज परमाणुनी लाइन गोठवी छे एटला माटे आपणे आटली जाडाई लई छे। ज्यारे आल्फा कण आपात करीए छीए तो मोटा भागना आल्फा कणो केटला 99.86% आल्फा कणो धारो के 1,00,000 तमे आल्फा कणो आपात करो तो એમાંથી 99,860 આલ્ફા કણો 0 થી 1 ડિગ્રીની વચ્ચે મળશે અને 140 આલ્ફા કણો જ શું થશે 1 ડિગ્રી કરતા વધારે વિચલન અનુભવે વધારે વિચલન અનુભવશે। વારીમાં લખવું હોય તો કેટલા ટકા થશે 0.14% કેટલા થશે 0.14% આલ્ફા કણોનું 1 ડિગ્રી કરતા વધારે વિચલન થશે। ચલો પછી શું કર્યું રધરફોર્ડે તો શું કર્યું માંડી વાળ્યું હતું ભાઈ આપણે શું કહીએ મોસ્ટ ઓફના આલ્ફા કણો શું આવે પાછા આવતા નથી તો એનો પ્રયોગ માસ્ડન નામનો જે 20 વર્ષનો સ્ટુડન્ટ હતો કોલેજનો એને આગળ ધપાવ્યો અને ઘણા દિવસો અવલોકન કર્યા પછી એને શું સાબિત કર્યું કે 8,000 આલ્ફા કણો જ્યારે આપાત કરો એમાંથી 1 આલ્ફા કણ 90 ડિગ્રી કરતાં વધારે પાછો આવે છે અને જ્યારે એ સંખ્યા તમે લાખોમાં કરો ત્યારે 180 ડિગ્રીએ પણ આપણને પાછા મળે છે। એના ઉપરથી એને આલ્ફા કણોની સંખ્યા વિરુદ્ધ અલગ અલગ ખૂણા માટે એને શું કર્યું ગ્રાફ બનાવ્યો। એ ગ્રાફ અહીંયાથી સ્ટાર્ટ કરીને આ બાજુ 180 ડિગ્રી કેવી રીતના મેઝર કરીએ છીએ અહીંયાથી સ્ટાર્ટ કરીને ઉપરની બાજુ 180 અહીંયાથી સ્ટાર્ટ કરીને નીચેની 180 આ રીતના આપણે શું કરીએ છીએ મેઝર કરીએ છીએ અને એના ઉપરથી જે રુથરફોર્ડે થોડા ઘણા શું કરેલા હતા અવલોકનો કરેલા હતા ક્યાં ક્યાં અવલોકન કર્યા હતા પહેલું અવલોકન શું હતું કે પરમાણુનો મોટો ભાગ કેવો છે ખાલી અવકાશ ધરાવતો હોય ખાલી અવકાશ ધરાવતો હોય તો જ ને તો જ શું થશે આ આલ્ફા કણ એની આરપાર જતા રહેશે। બીજું અવલોકન શું કીધું કે પરમાણુનો સમગ્ર ધન વિદ્યુત ભાર અને દળ એનું ક્યાં કેન્દ્રમાં હશે ન્યુક્લિયસમાં કેન્દ્રિત થયેલું હશે એના ઉપરથી એને ન્યુક્લિયસની સાઇઝ પણ જોઈએ સાઇઝ આપણે કેવી રીતના મળે છે એ જોઈએ। અત્યારે આપણે ચર્ચા કેની કરવાની છે ન્યુક્લિયસની ચર્ચા કરવાની થોડુંક આપણે મોટું પિક્ચર ડ્રો કરીએ એટલે આપણને ખ્યાલ આવે। ચાલો આ મેં શું ડ્રો કરેલું છે ન્યુક્લિયસ ડ્રો કરેલું છે અને આ ચાલો ન્યુક્લિયસ છે। ધારો કે કોઈ એક આલ્ફા કણ આવે છે આ રીતના અહીંયાથી સામેની બાજુથી આલ્ફા કણ આવે છે ચાલો એ ન્યુક્લિયસથી કેવું છે દૂર છે તો એના આલ્ફા કણ ઉપર કાંઈ અસર થશે નહીં તો આ રીતના શું વહી જશે ડાયરેક્ટ સ્ટ્રેટ વહી જશે। એક આલ્ફા કણ ક્યાં આવે છે થોડેક નીચેથી આવે છે ચાલો એક આલ્ફા કણ અહીંયા નીચેથી આવ્યો અહીંયા પ્લસ છે આલ્ફા કણ પ્લસ છે શું થશે અપાકર્ષણ થશે અને આ બંને વચ્ચેનું અંતર કેવું છે થોડુંક ઓછું તો એના કારણે આના ઉપર શું લાગશે બળ લાગશે કયા નિયમ અનુસાર કુલંબના નિયમ અનુસાર કુલંબ બળના નિયમ અનુસાર કુલંબ બળનો નિયમ શું છે એફ બરાબર 1/4πε0 Q1Q2/r² જેમ આર ઓછો એમ બળની કિંમત કેવી મળે આપણને વધારે મળે જે આપણે ચેપ્ટર નંબર 1 ભાગ 1 માં જોયેલ છે। ચાલો જેમ આરની કિંમત ઓછી આર એટલે બંને વચ્ચેનું અંતર આ બંને વચ્ચેનું અંતર કેવું છે ઓછું તો આના ઉપર લાગતું બળ કેવું હશે વધારે તો એ બળના કારણે ધારો કે આલ્ફા કણ કેવી રીતના આ રીતના દિશા બદલે છે ચાલો એના પછીનો એક આલ્ફા કણ આવે છે પાછો ઈ આલ્ફા કણનું અંતર પાછું કેવું છે ઓછું છે તો એના કારણે આને બંને વચ્ચે લાગતું બળ કેવું હશે વધારે ઈ બળ કેવું છે અપાકર્ષણ બળ તો થોડોક વધારે વિચલિત થશે। હજી એક આલ્ફા કણ આવે છે ધારો કે
ઈ જોવો જોઈએ કેવું છે, બંને વચ્ચેનું અંતર ઓછું તો એ વિચલિત પામીને ધારો કે આ રીતના જાય છે. અને હજી એક આલ્ફા કણ આપણે ધારીએ કેવો એકદમ ન્યુક્લિયસની સામેથી આવે છે, તો શું થશે, ન્યુક્લિયસની સામેથી આવીને પાછો 180 ડિગ્રીએ શું થઈ જશે, પાછો પરત આવી જશે. ચાલો હું આલ્ફા કણનું નામ આપી દઉં, 1, 2, 3, 4, 5. તો હું એમ કહું કે કયા આલ્ફા કણ ઉપર લાગતું બળ વધારે હશે ને કયા આલ્ફા કણ ઉપર લાગતું બળ ઓછું હશે, તો તમે શું કહેશો કે એક ઉપર લાગતું બળ કેવું હશે, ઓછું હશે. કેમ, એ સીધે સીધો વહી જશે. અને પાંચ નંબરના ઉપર લાગતું બળ કેવું છે, વધારે, જેના કારણે એની દિશા બદલાઈ જાય છે. એ જ રીતના અહીંયા ધારો કે નીચેથી આલ્ફા કણ આવતા હોય તો પાછું ન્યુક્લિયસથી નજીક તો આ રીતના જશે, એનાથી થોડેક દૂર હોય તો આ રીતના આલ્ફા કણ જશે, એનાથી પાછું થોડેક દૂર લ્યો તો શું થશે, આ રીતના આલ્ફા કણ મૂળશે, અને એનાથી પાછો દૂર લેશો તો એ આલ્ફા કણ વિચલિત પામશે નહીં. તો આ જે બનાવ્યું છે એને આપણે શું કહેવાય, આલ્ફા કણનો ગતિપથ કહેવાય. કેવી રીતના આલ્ફા કણ પરમાણુની અંદર ગતિ કરશે, પરમાણુની આસપાસ ઇલેક્ટ્રોન કઈ રીતના ગોઠવાયેલા હશે, આ રીતના ગોઠવાયેલા હોય, જેની ચર્ચા આપણે અત્યારે કાંઈ ખાસ કરવાની નથી. પણ આ ખ્યાલ આવી ગયો આલ્ફા કણનો ગતિપથ કેવો હશે, જે આલ્ફા કણ ન્યુક્લિયસથી દૂર હશે એના ઉપર લાગતું બળ કેવું હશે, ઓછું હશે, અને જે આલ્ફા કણ ન્યુક્લિયસથી ઓછા અંતરે હશે એના ઉપર લાગતું બળ કેવું હશે, વધારે હશે. અને આ બળ કેવું હશે, અપાકર્ષણ. અપાકર્ષણ કેમ, પ્લસ પ્લસ વચ્ચેનું બળ કેવું હોય, અપાકર્ષણ એકબીજાને શું કરશે, અપાકર્ષે. જો પ્લસ અને માઇનસ હોય તો શું કરે, એકબીજાને આકર્ષે. ચલો, તો આ થઈ ગયો આલ્ફા કણનો ગતિપથ. આના ઉપરથી આપણે બે વ્યાખ્યા બનાવી છે. કઈ કઈ વ્યાખ્યા, તો એક વ્યાખ્યા આપણે બનાવશું સંઘાત પ્રાંચલ. શું બનાવશું, સંઘાત પ્રાંચલ, એને શું કહેશું, બી, અથવા એ ઘણી વખત શું કહીએ, એને ઇમ્પેક્ટ પેરામીટર પણ કહીએ. શું કહીએ, ઇમ્પેક્ટ પેરામીટર. ચલો, ઇમ્પેક્ટ પેરામીટર આપણે કેવી રીતના વ્યાખ્યા આપશું. ધારો કે આલ્ફા કણ નંબર 3 લ્યો. આ આલ્ફા કણની હકીકતમાં દિશા કઈ હતી, આ દિશામાં જતો તો, ભલે બળ લાગીને આ દિશામાં જતો રહ્યો છે, તો આલ્ફા કણના દિશા અને ન્યુક્લિયસના કેન્દ્ર વચ્ચેના અંતરને આપણે શું કહેશું, સંઘાત પ્રાંચલ કહેશું. ફરીથી શું, આલ્ફા કણની દિશા અને ન્યુક્લિયસની કેન્દ્ર વચ્ચેના અંતરને આપણે શું કહેશું, સંઘાત પ્રાંચલ કહેશું. ચાલો આ કેના માટે શોધ્યું, નંબર 3 માટે. નંબર 4 માટે શોધવું હોય તો કેટલું થશે, તો આ નંબર 4 માટે. એ જ રીતના નંબર 2 માટે શોધવું હોય તો નંબર 2 માટે શું થશે, આ રીતના. તો આના ઉપરથી શું લખી શકાય, જેમ બીની કિંમત વધારે એમ એનું વિચલન ઓછું કહી શકાય. તો પહેલાં આપણે શું લખી નાખી, વ્યાખ્યા લખી નાખી, શું થશે સંઘાત પ્રાચલની વ્યાખ્યા, આલ્ફા કણની દિશા અને ન્યુક્લિયસના કેન્દ્ર વચ્ચેના, ન્યુક્લિયસના કેન્દ્ર વચ્ચેના લંબ અંતરને, લંબ અંતરને, આપણે અંતર માપીએ છીએ, લંબ અંતરને શું કહેશું આપણે, સંઘાત પ્રાચલ કહે છે અથવા ઇમ્પેક્ટ પેરામીટર કહે છે. ચાલો આ બી સમજાઈ ગયો. તો આના ઉપરથી બીજું લખવું હોય તો શું લખી શકાય, જેમ જેમ બીની કિંમત વધારે, બી વધારે તેમ લાગતું અપાકર્ષણ બળ કેવું હશે, ઓછું હશે, બળ ઓછું હશે. ચાલો એના પછીની વ્યાખ્યા આપણે આપવી છે બીજી. જોવો જોઈએ પાંચ નંબરનો કણ તમે જોવો જોઈએ શું કરે છે, જ્યારે ન્યુક્લિયસની એકદમ સામેથી આવે છે ત્યારે ન્યુક્લિયસથી કંઈક અંતરેથી પાછો વળી જાય. કેટલા અંતરે, ધારો કે આટલા અંતરથી શું વળી જાય, પાછો વળી જાય, એને નામ આપીએ આપણે ડી. તો આ ન્યુક્લિયસથી નજીકતમ અંતર છે, આના કરતાં વધારે નજીક આવશે નહીં આવે. તો આપણે એક વ્યાખ્યા બનાવી છે, શું, સન્મુખ સંઘાત અંતર, અથવા શું કહેવાય બીજું નામ આપવું હોય તો ન્યુક્લિયસથી, ન્યુક્લિયસથી નજીકતમ અંતર, નજીકતમ અંતર, એને શું કહીએ છીએ આપણે, ડી કહીએ છીએ. અથવા એને ઇંગ્લિશમાં પૂછીએ ક્યારેક ઘણી વખત એમસીક્યુમાં તો ડિસ્ટન્સ ઓફ
क्लोजेस्ट अप्रोच कहेवाय, शुं कहेवाय? क्लोजेस्ट एप्रोच कहेवाय। चलो आपणे डी एनी व्याख्या आपवी छे, शुं थाय छे? जे पांचमा नंबरनो पार्टिकल छे, पार्टिकल જ્યારે ન્યુક્લિયસની એકદમ સામે આવે છે ત્યારે બે ન્યુક્લિયસથી જેટલા નજીક અંતરે પહોંચે એ અંતરને આપણે શું કહેશું? સન્મુખ સંઘાત અંતર। શબ્દ સન્મુખ સંઘાત, સન્મુખ એટલે ન્યુક્લિયસની એકદમ સામેથી, એને શું કહેવાય? સન્મુખ કહેવાય। સંઘાત એટલે અથડામણ થાય, એ ન્યુક્લિયસની એકદમ સામેથી જે આલ્ફા કણ આવે અને ન્યુક્લિયસથી જે અંતરેથી પાછો વળી જાય એ અંતરને આપણે શું કહેશું? સન્મુખ સંઘાત અંતર। તો વ્યવસ્થિત શબ્દોમાં વ્યાખ્યા લખવી હોય તો કેવી રીતના આપી શકાય? આલ્ફા કણ ન્યુક્લિયસના કેન્દ્રથી લાઇનમાં જેટલા નજીક અંતર સુધી પહોંચે તેને સન્મુખ સંઘાત અંતર કહે છે। શું કહે છે? સન્મુખ સંઘાત અંતર કહે છે। ચાલો આ સન્મુખ સંઘાત અંતરથી આપણે શું શોધી શકાય? સન્મુખ સંઘાત તમે ડીની કિંમત શોધી લ્યો તો એના ઉપરથી તમને ન્યુક્લિયસની સાઇઝનો આઈડિયા આવી શકે કેવી રીતના એ જોઈએ। ચલો શું કહીશું આપણે? આ અંતર આપણને શું આપશે? આ અંતર ન્યુક્લિયસની સાઇઝ અથવા પરિમાણનું અનુમાન આપે। શું આપે? અનુમાન આપે છે। ચલો બે વસ્તુ ખ્યાલ આવી ગઈ, કઈ કઈ? સંઘાત પ્રાંચલ કોને કહેવાય? આલ્ફા કણની દિશા અને ન્યુક્લિયસની કેન્દ્ર વચ્ચેના લંબ અંતરને આપણે શું કહેશું? સંઘાત પ્રાંચલ કહેશું। અને સન્મુખ સંઘાત અંતર ડી અથવા ન્યુક્લિયસથી નજીકતમ અંતર ડી કોને કહેવાય? જ્યારે આલ્ફા કણ ન્યુક્લિયસના કેન્દ્રની લાઇનમાં જેટલા નજીક અંતર સુધી પહોંચે એને શું કહેશું આપણે? સન્મુખ સંઘાત અંતર અથવા હેડોન અથડામણ કહેવાય। શું કહેશું આપણે? હેડોન અથડામણ। અને આ અંતર આપણને શું આપશે? ન્યુક્લિયસનું પરિમાણ આપશે। કેવી રીતે? શું છે? એક ન્યુક્લિયસ છે। ચાલો હજી ન્યુક્લિયસની થોડીક સાઇઝ મોટી કરી દઈએ એટલે આપણને શું છે સમજવામાં મજા આવે। આ ન્યુક્લિયસ છે, આખું શું છે? ન્યુક્લિયસ। આ ન્યુક્લિયસનું અંતર 4 યુનિટ છે, એકમ આપણે કાંઈ લેવા દેવા નથી। આલ્ફા કણ એક અહીંયા આવે છે, ધારો કે એક આલ્ફા કણ આવે છે સીધી દિશામાં અને અહીંયાથી પાછો વળી જાય છે। ક્યાંથી? અહીંયાથી ન્યુક્લિયસથી 9 જેટલા અંતરે, કેટલા? 9 જેટલા અંતરે પાછો વળી જાય છે। તો આ 9 અંતર આપણને મળ્યું એનો મતલબ શું થયો? કે આ ન્યુક્લિયસનું પરિમાણ 9 કરતાં ઓછું હશે। સાચું કે ખોટું? જો ન્યુક્લિયસનું પરિમાણ 9 કરતાં મોટું હોય, ધારો કે અહીંયા સુધીનું હોય, તો આલ્ફા કણ અહીંયા સુધી પહોંચશે નહીં, કેમ? અપાકર્ષણના બળના કારણે અહીંયાથી પાછો વળી જશે। એટલે આનો મતલબ શું થશે? કે આલ્ફા કણ 9 સુધી પહોંચે છે એના કરતાં એની સાઇઝ કેવી હોય? ઓછી હોય। હવે આલ્ફા કણ પાસે જે ગતિ ઉર્જા, ધારો કે પહેલાં 5 મેગા ઇલેક્ટ્રોન વોટ હતી, બીજો આલ્ફા કણ મોકલો કેટલો? એના કરતાં વધારે, 10 મેગા ઇલેક્ટ્રોન વોટ જેટલી ઉર્જાવાળો। તો એ આલ્ફા કણ આગળ જાય છે, એ આલ્ફા કણ આગળ જઈને ધારો કે ક્યાં સુધી? 7 સુધી પહોંચી જાય છે। ક્યાં સુધી? 7 સુધી પહોંચી જાય છે। તો આના ઉપરથી શું કહી શકાય? ન્યુક્લિયસનું સાઇઝ 7 કરતાં પણ કેવું હશે? નાનું। પાછું શું કર્યું? એક આલ્ફા કણ મોકલો, એની ઉર્જા શું કરી? વધારે કરી। એ ઉર્જાને વધારે કરીને ક્યાં સુધી? એ પાછો આગળ જાય છે અને એ જઈને ક્યાં સુધી? 5 થી પાછો આવે છે, 5 જેટલા અંતરેથી। કેટલા અંતરેથી? 5 જેટલા અંતરેથી। તો આના ઉપરથી શું કહી શકાય? કે ન્યુક્લિયસનું સાઇઝ 5 કરતાં પણ કેવું હશે? ઓછું હશે। તો આ રીતના રધરફોર્ડે શું કર્યું? ન્યુક્લિયસનું પરિમાણ સાબિત કર્યું। કેટલું? ન્યુક્લિયસનું પરિમાણ જે આપણે રધરફોર્ડના તારણમાં લખ્યું કેટલું હતું? એનું પરિમાણ 10^-14 મીટર ટુ 10^-15 મીટર। તો આ રીતના એને શું કર્યું? ન્યુક્લિયસનું પરિમાણ સાબિત કર્યું। પણ પ્રેક્ટિકલી કેવી રીતના ડી શોધવો કેવો છે? અઘરી વસ્તુ છે ને, કેમ કે ન્યુક્લિયસ જ આપણને દેખાતું નથી, તો સાહેબ ડી કેવી રીતના શોધવું? તમે તો વાતો કરો છો કે આવી રીતના મળે, પણ શોધવું કેવી રીતે? તો એ શોધવા માટે પહેલાં આપણે ગતિ ઉર્જાનો થોડોક રિવિઝન કરી લઈએ। ધારો કે એક આ જમીન છે, ગ્રાઉન્ડ,
ग्राउंड पर ते एक बॉल ने वी वेग थी उछाड़ो छो, तो ये वी वेग थी बॉल उछड़े त्यारे एनी पासे के शू हशे, गति ऊर्जा हशे। शू हशे? गति ऊर्जा। एक समय एवं आवशे के बॉल हवा में जाइने, धारो कि आ बिंदु पासे शू थाय छे, स्टॉप थी जाए। स्टॉप थाय त्यारे वी नी किंमत जीरो, तो गति ऊर्जा शू थी जाए अपना माटे, गति ऊर्जा की किंमत केवी थी जाए, जीरो थी जाए। चलो गति ऊर्जा जीरो थी गई, गति ऊर्जा की किंमत शू थी गई, जीरो थी गई। तो ये ऊर्जा गई कि आपने खबर है कि ऊर्जा एक स्वरूप में बीजा स्वरूप में रूपांतरण थाय पण विनाश थतो नथी, तो ये गति ऊर्जा आ बिंदु पासे केना स्वरूप में, स्थिति ऊर्जा स्वरूप में संग्रह पामे, केना स्वरूप में, स्थिति ऊर्जा स्वरूप में एम जी एच ना स्वरूप में शू थे, संग्रहित थे। तो आ गति ऊर्जा के रूपांतरण थी गयु स्थिति ऊर्जा, एज कॉन्सेप्ट पाछो आपणे अहींया लगाओ। धारो कि आल्फा कण आवे छे अहींया सुधी आव्यो, एनी पासे वी वेग हतो, गति ऊर्जा हती, आ बिंदु पासे पहोंचे छे, आ बिंदु ए थी पाछो वळवानी शुरुआत करे, स्टॉप थी गयो, स्टॉप थयो एटले एनी गति ऊर्जा शू थई, शून्य, गति ऊर्जा जीरो। के तो एनी पासे स्थिति ऊर्जा कंईक हशे। ई स्थिति ऊर्जा शोधवा माटेनुं सूत्र आपणे चेप्टर नंबर एक में जोयुं हतुं। शू हतुं? स्थिति ऊर्जा, ज्यारे कोई पण बे विद्युत भार होय, ए बे विद्युत भार वच्चेनी स्थिति ऊर्जा, शू नाम आपी आपणे? स्थिति ऊर्जा। बे विद्युत भार वच्चेनी स्थिति ऊर्जानुं सूत्र आपणे आपी शकीए, वन अपॉन फोर एप्साइलॉन जीरो क्यू वन क्यू टू डिवाइड बाय, जो अहींया सुधी पहोंचे छे तो आ बे वच्चेनुं अंतर डी। चलो आपणे आगळ एक सूत्र जोयुं बळ वच्चेनुं, शू हतुं? वन अपॉन फोर पाय एप्साइलॉन जीरो क्यू वन क्यू टू डिवाइड बाय आर स्क्वेर। आ सूत्र जोयुं अपाकर्षण बळ माटे, केना केना वच्चे? आल्फा कण अने न्यूक्लियस माटे। चलो वन अपॉन फोर पाय एप्साइलॉन जीरो आपणे केना प्रयोग, रधरफोर्डना प्रयोग माटे, आल्फा कण माटे लईए, क्यू टू केना माटे लईए? गोल्ड माटे લઈએ। ચલો તો ક્યુ વન આલ્ફા કણનો વિદ્યુત ભાર, બે પ્રોટોન હોય, કેટલા થાય? ટુ ઈ પ્લસ ઇન્ટુ શું લઈએ આપણે? ક્યુ ટુ ગોલ્ડ માટે, ગોલ્ડ માટેનો આપણને ખબર છે 79, પણ આપણે અત્યારે સ્ટાન્ડર્ડ શું લઈએ? ઝેડ ઇન્ટુ ઈ, ગોલ્ડ માટે ઝેડ કેટલો થશે? 79 થશે। ચલો અને છેદમાં શું આવી જશે? આર સ્ક્વેર। તો આ સૂત્રને સાદુરૂપ આપીને લખવું હોય તો શું થાય? વન અપોન ફોર પાય એપ્સાઇલોન ઝીરો ટુ ઝેડ ઈ સ્ક્વેર ડિવાઈડ બાય આર સ્ક્વેર। આ કેનું થઈ ગયું? એફનું, બંને વચ્ચેના અપાકર્ષણનું સૂત્ર। ચલો ઝેડ એટલે ગોલ્ડ હોય, ગોલ્ડ સિવાયનો બીજો કોઈ પરમાણુ લ્યો, ધારો કે સોડિયમ લ્યો, તો અહીંયા સોડિયમનો પરમાણુ ક્રમાંક મૂકવાનો, ઝેડ એટલે આપણા માટે શું થશે? પરમાણુ ક્રમાંક। આપણને ખબર જેટલો પરમાણુ ક્રમાંક હોય એટલા જ પ્રોટોનને ઇલેક્ટ્રોન હોય, તો ઝેડ એટલે શું થશે? પરમાણુ ક્રમાંક। સોડિયમ માટે શોધવું હોય તો સોડિયમનો લેવાનો ઇલેક્ટ્રોન, આપણે બીજા કોઈ હાઇડ્રોજન માટે શોધવું હોય તો હાઇડ્રોજન માટેનો લેવાનો। ચાલો એ જ વસ્તુને આપણે શું કરીએ, અહીંયા મૂકીએ, શું થશે? વન અપોન ફોર પાય એપ્સાઇલોન ઝીરો ક્યુ વનની કિંમત કેટલી મૂકી? ટુ ઈ, ક્યુ ટુની કિંમત કેટલી મૂકી? ઝેડ ઈ ડિવાઈડ બાય ડી। ચાલો આને સાદુરૂપ આપીએ, અહીં સ્થિતિ ઊર્જાને આપણે અત્યારે યુ નામ આપી દઈએ, શું થશે? વન અપોન ટુ પાય એપ્સાઇલોન ઝીરો ઝેડ ઈ સ્ક્વેર ડિવાઈડ બાય ડી યુ। ચાલો આપણને થઈ ગયું આ સૂત્ર, કેનું? સ્થિતિ ઊર્જાનું। હવે જો તમને ગતિ ઊર્જા ખબર હોય કે અહીંયા ગતિ ઊર્જા, જેટલી ગતિ ઊર્જા અહીંયા હશે એટલું જ કેમાં રૂપાંતરણ થશે? સ્થિતિ ઊર્જામાં। તો એ ગતિ ઊર્જાનું રૂપાંતરણ કેમાં થઈ ગયું? સ્થિતિ ઊર્જામાં। તો તમને ઘણી વખત આપે શું કે આલ્ફા કણ છે, આલ્ફા કણ કેટલી ગતિ ઊર્જા સાથે? 7.7 મેગા ઇલેક્ટ્રોન વોટની ઊર્જા સાથે ગતિ કરે છે। શું કરે છે? ગતિ કરે છે। તો એના માટે શું શોધો? ન્યુક્લિયસથી નજીકતમ અંતર અથવા ન્યુક્લિયસથી સંઘાત અંતર શોધો। શું શોધવાનું કહીએ? ડી શોધવાનો કહીએ। તો શું કરશું? આપણને ખબર છે યુની કિંમત કેટલી થશે, કેટલી થશે? જે આપણને 7.7 ઇલેક્ટ્રોન વોટ આપી છે, તો આ સૂત્રમાં મૂકી દઈ। કેના માટે કીધું? ગોલ્ડ માટે જ કીધું છે। ગોલ્ડ માટે આપણે ઝેડ બરાબર કેટલા લઈશું? 79। ઈની કિંમત આપણને આપેલ છે, ડીની કિંમત શોધવાની છે, તો ડી બરાબર શું લખી શકાય? ઝેડ ઈ સ્ક્વેર ટુ પાય એપ્સાઇલોન ઝીરો યુ। આ બધી તમે કિંમત મૂકી દો, ઝેડ બરાબર કેટલા લેશો? 79।
ई बराबर 1.6 × 10⁻¹⁹ माइनस 19 અને 4 પાઈ એપ્સાયલોન 0 છે એની જગ્યાએ શું લખી શકાય આપણે ડાયરેક્ટ 1 અપોન 4 પાઈ એપ્સાયલોન 0 એને શું કહેશું શૂન્યાવકાશની પરમિટિબિલિટી આપણે આવતા લેક્ચરમાં એના વિશે થોડીક ડિટેલમાં ચર્ચા કરી લેશું એની કિંમત કેટલી થશે 9×10⁹ ન્યૂટન પ્રતિ મીટર ન્યૂટન મીટર સ્ક્વેર કુલમ સ્ક્વેર શું થશે પ્રતિ કુલમ સ્ક્વેર અને યુની કિંમત આપણને આપેલી છે કેટલી છે 7.7 મેગા ઇલેક્ટ્રોન વોટ એના ઉપરથી તમે શોધો તો કેટલું મળશે આનો આન્સર 3.84×10⁻¹⁶ મીટર જેટલો મળશે અને ઝેડની કિંમત ન મૂકો તો ચાલે અને મૂકી દો તો પણ ચાલશે જે તમને અનુકૂળ આવે એ તો આપણા માટે શું થઈ ગયું ઉદાહરણ નંબર 2 જે તમને રકમમાં આપણે ટેક્સ્ટ બુકમાં આપેલું છે ઉર્જાનો ઉપયોગ કરીને આપણે ન્યુક્લિયસનું પરિમાણ નક્કી કરી શકીએ છીએ પરિમાણનો ઉપયોગ કરીને આપણે સ્થિતિ ઉર્જાનો ઉપયોગ કરીને શું કરી શકીએ છીએ એને શોધી શકીએ છીએ આ થઈ ગયું આપણા માટે ગતિ ઉર્જાનું સૂત્ર અથવા સ્થિતિ ઉર્જાનું સૂત્ર જે આપણે આગળના લેક્ચરમાં થોડીક વધારે પણ ચર્ચા કરવાના છીએ આ સૂત્રનો ઉપયોગ પણ આપણે આગળ કરવાના છીએ અને આ વસ્તુ શું છે એ આપણે આગળના લેક્ચરમાં થોડીક ચર્ચા કરશું તો આજના લેક્ચરમાં આપણે શું જોયું થોડીક પ્રસ્તાવના જોઈ ગેગર અને માસ્ટરનો પ્રયોગ જોયો અને એના ઉપરથી આપણે રધરફોર્ડના અવલોકનો જોયા અને આલ્ફા કણનો ગતિપથ કેવો હશે એ વસ્તુ આપણે